વાંદરા જેવું બેઠું હો. પાપા હાલો ને હું તૈયાર થઈ ગયો. મારી જાન ક્યારે દાવાની છે પછી તે મારા લુગડા મેલા થઈ જાય છે. હાલો ને આ જાન દાવાની હોય તો તું તારી માં હાર નો હો. પપ્પા તમે કહો મેં મારા માને દોયાઈ નથી. મેં ક્યાં તારી માને જોવી. પપ્પા તમે અમારી માને નથી જોઈ તો હું ત્યાં તમને ઉતીલામાં ગયેલો તો ને. ના બેટા તું તો કબાટમાં હિન મળ્યો તો. હું સવારમાં ઉઠીને વારવા નીકળ્યો ને તા બાયણે કબાટ પડ્યો તો. મને એમ કે કયો ખજાનો મૂકી ગયો, મારા પાય ઉઘડી ગયા, પણ કબાટ ઉગાડ્યો તા તો તું નીકળ્યો. હમરારા તું જેદુનો મળ્યો ને ઘરમાં બોંધ બહી જઈ. પપ્પા હું તેદુનો આવ્યો તેદુનું તમને કેવું હાલું થવાનું મળે છે. તારી માનો તંબુરો દાડીએ તન કોણ તારું બાપ જાય છે. પપ્પા તમે તંબુરો તીયા નાખ્યો. બેટા ઈ તંબુરો તો મેં વીસી માર્યો. જો વાંદરા જેવા દાંત કાઢો છો, તમને તો દાંત કાઢતા નથી આવડતું. આમ કરે જો શું ભોંડડા જેવા દાંત કાઢે છે, ભોંડો લાગે છે. તમે બે શું વાતું કરો છો? આયો તારો વિપુલ દાદો, આને કે પૈણાવે તમે? તને બટા પૈણ ચડ્યું છે? તમે વાંધા તો તમને પૈન નથી તલતું? અમારે તો બટા ઉંમર જતી રહી. હવે તો અમે ભજન કરી, તંબુરો વગાડી, અને એ તારા બાપાએ તંબુરો વેચી માર્યો. ઈ તંબુરાનું ગ્રાહક તું લાવ્યો તો, અને એને કમિશનના 300 રૂપિયા તે નતા લીધા. બી તંબુરાના પૈસા કઈ ગયા? હવે અમારા લગ્નના પૈસા કોણ ગોતે? શું બકરા ગોતે હે કરે છે? તારું બૈરું આમાં કેવી રીતે આવે? મગના બટા બહુ ગાંગરમાં તારા વહુના કાનના પડદા ફાટી જાય છે. બટા તલવાર લેતો જા. લાવો દાદા માલિક તલવાર. દાદા તમે શું કહેતા હતા? મારે ક્યાં તંબુરામાં બૈરું છે તો તમે કહો કે તારી વહુના કાનના પડદા તૂટી જાય. હવે ત્યાં આવું કહેતા નહીં, ન કે હું થદીમાં પાડી રહી. ના બટા તું પાડતો નહીં, ભૂંડા કમરો કરી નાખીશ. માંડ મને હમું આવ્યું હે. આવી શી બાઈસ આવે મરેલા ટોરા જેવી. ઈ મરેલા ઢોરા જેવું આ બેઠું. પપ્પા મને તો બાત નથી આવતી. તને ચાહીને ભાઈસ આવે, તું જ ભૂંડા ભાઈસ કાઢે. બંધાય રહ્યો. પપ્પા જો તો તદી પાતી જાય છે. ભૂંડા મોટો ધડાકો થઈ ગયો છે અહીંયા. બચ્ચા અંકલ દેખાય તો. દાદા હું નહીં દેતાલું. બચ્ચા એ તો તારા બાપા કહેતા હતા કે થીગડા ઉપર થીગલું માર્યું છે. મારા પપ્પા બધું થઈ દે કેવા માલા છે. તારો દાદો ખોટો હે ને તું ખોટો હો. ગંધારા ભૂંડી ભાઈ આવે. દાદા હાલો ને મહેમાન ધાપે ઉભા છે, તેમ ઉભા છે, એમને હાકલ લાવો અહીંયા
પછી મારી દાન લઈને આપણે પાણવા દઈ હાલો ને હાથ. જાતના સ્પ્રે સાંચ્યા તોય તારી ગંઠ રહી નહીં. આમાં મારે તારા લગ્ન કેવી રીતે કરાવવા? હવે મહેમાન ઝાંપેથી જ પાછા વહી જશે. પપ્પા તોય તમને બોલતા આવડ્યું નહીં. હું તમને શીખવાડું. જો જાતના સ્પ્રે સાંટ્યા તોય બાચ જાય નહીં. તારા લગ્ન આજે નહીં થાય ને કાલે નહીં થાય તોય હું ભૂલી દયો બાપા. દાદાને હું પૂછી દઉં. દાદા કેવી રીતે આવે? તમને આવડે તે? ના બટા, મને નથી આવડતું, મને લેવા દે તું. બાપા હું દઉં તું ઓલા તાપે મારી વાદ્યનું બાતે હું દઉં તું. હાલો હું દઉં તું, તમે આવજો. પતિ એને પાછો વાય નહીતર આપણા બીની આબરૂ કાઢશે. લાઈ પાછો વાળી. તારે આબરૂ છે તો આબરૂ જાય, મારે ક્યાં આબરૂ છે?